અંગ્રેજો 200 વર્ષ રાજ કર્યું ને એનું કારણ એક જ વ્યક્તિ હતો. આપણે બધા જ અંગ્રેજીને બહુ મહાન માનતા અહીંયા છીએ. ઇન્ટેલિજન્સી એના ઉપર મેઝર થતી હોય છે. પણ એક વસ્તુ યાદ રાખજો કે ગુજરાતી છે ને એ આપણા માનું ધાવણ છે અને અંગ્રેજી એ પાવડરનું દૂધ છે. અંગ્રેજી શીખવી જોઈએ, ઘણું ભણવું જોઈએ, અંગ્રેજીમાં ભણજો. હું પણ માસ્ટર ડિગ્રી, ડબલ માસ્ટર ડિગ્રી કરી છે ઇંગ્લિશમાં, પણ પોતાની માતૃભાષાને ક્યારે ન ભૂલતા. વાત 1757ની પ્લાસીના યુદ્ધમાં, બધા જ સામાજિક વિજ્ઞાન ભણ્યું હશે, આપણે એમાં હાર્યા હતા બધાને ખબર છે. પણ ભારતમાં 1500 પુસ્તકો લખાયેલા છે આઝાદી ઉપર, પણ ક્યાંય અંગ્રેજોની અને ભારતની સૈનિકોની સંખ્યા દર્શાવવામાં નથી આવી. 300 અંગ્રેજો અને 18,000 સિરાજ ઉદ્દોલાના સૈનિકો, જે એક સૈનિક 5ને બરાબર. છતાં પણ આપણે હાર્યા. બહુ કરુણ વાત છે કે એક વ્યક્તિ ફૂટેલો નીકળે મીર, બધાને ક્યારે જ ખ્યાલ હશે અને નહીં હોય. કારણ કે આ સ્ટોરી એવી છે કે રોબર્ટ ક્લાઇવે, ઇંગ્લેન્ડમાં એક જ એવું પુસ્તક છે જેમાં લેટર છે, બાકી ભારતનો કોઈ ઇતિહાસમાં આ પુસ્તક નથી. ચેક કરી લેવાની છૂટ છે, બધા સોશિયલ મીડિયામાં માસ્ટર જ છો. તો એક જ વ્યક્તિને ફોડ્યો, એને એક જ વસ્તુ જોઈતી હતી કે મને આ બંગાળનું સિંહાસન અને પૈસા મળે. એ માટે એણે 18,000 સૈનિકોને કુરબાન કર્યા અને પોતે બેઠો સેના માટે, એક પૈસા અને સત્તા માટે. મને આ દેશની ફિકર એટલી છે કારણ કે ત્યારે તો એક જ મીર હતો, પણ આજે હજારો અને કરોડો મીર છે ભારત દેશમાં. આ ભારત દેશની હાલત શું થશે એની મને ચિંતા છે. અને ભારતનું સૌથી મોટું શસ્ત્ર હોય ને, જેમ ભાઈએ કીધું કે ભારતીય સંસ્કૃતિ, એવી રીતે ભારતીય ક્ષેત્રો, આપણા ધર્મ ગ્રંથો છે એને જાળવી રાખજો. કેમ કે એના વગર આપણું નામો નિશાન નથી. સંસ્કારિતતા, પ્રામાણિકતા તમે કોઈ પણ ક્ષેત્રમાં હો જાળવી રાખજો, તો 200 વર્ષ નહીં, કોઈની તાકાત નથી કે ભારતની ધરતીની સામે આંખ ઉઠાવીને જોઈ શકે. બેને કીધું કે પોએટ્રી હાઉસમાં બધી જ ગર્લ્સ છે, એના માટે હું કહેવા માંગીશ કે કદાચ તમે જન્મ્યા હશો ને ત્યારે પણ ઘણી બબાલ થઈ હશે, કદાચ તમે હસ્યા હશો તો પણ એના હિસાબ દેવા પડ્યા હશે, કદાચ ખાણે ખૂચે જઈને રોયા હશો. અને ભાઈએ પ્રેમની વાત કરી, એવી રીતે કદાચ તમે પ્રેમ પણ કર્યો હશે ને એ પણ તમે અંદર જ મારી નાખ્યો હશે. સાચું ને? પહેલો પ્રેમ સફળ નથી થતો એવું નથી. મેં લવ મેરેજ કર્યા છે ઇપર ઇન્ટરકાસ્ટમાં, એટલે સમર્પણ જો હોય ને તો બધું જ પોસિબલ છે. જેમાં ગર્લ્સને મેં કીધું કે કદાચ પ્રેમ પણ એને અંદર મારી નાખ્યો હશે, એ આપણે જેને ઈશ્વર કહીએ છીએ ને એ પણ આટલું નથી કરી શકતા ને, એટલી આ લોકો કુરબાની આપી છે. એટલે તમે ગર્લ્સ છો તો તમે ઓલરેડી મહાન જ છો. થેન્ક યુ.